બન્યા છે ને સરસ ક્રિસ્પી કાચા બટાકામાંથી ઝટપટ તૈયાર થઈ જાય તેવા ભજીયા આજે આપણે બનાવીશું અને જેમાં ચણાના લોટનો ઉપયોગ પણ નથી થયો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. રેસીપીને સૌથી પહેલાં જોવા માટે ગુજરાતી કુકરને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો જેથી દરેક નવી રેસીપીની જાણકારી તમને મળતી રહે. અહીં મેં 3 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. બટેકા કાચા જ છે અને તેની છાલ દૂર કરી દેવાની છે. ત્યારબાદ તેને આપણે ખમણીની મદદથી ખમણી લેવાના છે. તો અહીં મેં જાડી ખમણી લીધી છે, એટલે કે આમાંથી જે ખમણ તૈયાર થશે તે થોડું જાડું ખમણ તૈયાર થશે. આ રીતનું તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બધા જ બટેકાને ખમણીને તૈયાર કરવાના છે. તો અહીં આપણે બધા જ બટેકાને ખમણીને તૈયાર કરી દીધા છે. તો હવે આપણે આજે બટેકા છીણીને તૈયાર રાખ્યા છે તેને પાણીમાં લઈ લઈશું જેથી કાળા ન પડે. આ રીતે હવે 3 થી 4 વખત આપણે પાણી બદલવાનું છે જેથી બટેકામાં વધારાનો સ્ટાર્ચ હોય તે દૂર થઈ જાય. તો આ રીતે આપણે 3 થી 4 વખત પાણીથી ધોઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો પાણી એકદમ સાફ થઈ ગયું છે. તો હવે આપણે પાણીમાંથી આ બટેકાને નિતારી લેવાના છે. તો એક કોટનના કપડા પર આપણે આ બટેકાના છીણને લઈ લેશું. પાણી નિતારીને લેવાનું. તો હવે આપણે કપડાની મદદથી આ રીતે વધારાનું જે પાણી હોય તેને નિતારી લેશું. તો હળવા હાથે આ રીતે આપણે નીચોવીશું. તમે ડાયરેક્ટ પણ કપડાં વગર કરી શકો છો, પરંતુ કપડામાં આ રીતે બટેકાના ખમણને લઈ નીચોવવાથી જેટલું પાણી હશે તે બધું જ નીકળી જશે. હવે આપણે એક વાસણમાં આ ખમણને લઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો પાણી બિલકુલ પણ નથી રહ્યું અને સરસ કોરું થઈ ગયું છે. તો હવે બાકીના મસાલા કરીશું. તો અહીં આપણે ધાણા ઉમેરવાના છે. મીઠા લીમડાના પાન છે હાથેથી જ ક્રશ કરીને ઉમેરવાના. ત્યારબાદ તેમાં તીખા લીલા મરચાંના કટકા ઉમેરવાના છે. તો 2 તીખા લીલા મરચાં હતા. 5 ચમચી મરીનો પાવડર ઉમેરવાનો છે. 5 ચમચી હિંગ છે. 5 ચમચી હળદર ઉમેરીશું. ત્યારબાદ 1 ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 નાની ચમચી લાલ મરચું પાવડર છે. અહીં આપણે ચોખાનો લોટ ઉમેરવાનો છે. તો 3 ચમચી ચોખાનો લોટ ઉમેરવાનો અને કોર્નફ્લોર ઉમેરવાનો છે. 3 ચમચી કોર્નફ્લોર ઉમેરીશું. જો કોર્નફ્લોર ના હોય તો ચોખાનો લોટ વધારે 3 ચમચી ઉમેરી દેવાનો. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. હવે આ બધી સામગ્રીને આપણે મિક્સ કરવાની છે. તો પહેલાં આપણે હાથેથી મસળીને સરસ મિક્સ કરીશું અને જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે. તો પાણી આપણે અહીં બહુ ઓછું ઉમેરવાનું છે. તો આ રીતે બધું જ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે પાણી ઉમેરીશું. પાણી આ રીતે ઉમેરવાનું છે. હાથમાં થોડું એવું લઈ એડ કરવાનું. બસ આટલું જ આપણે પાણી ઉમેરવાનું છે. તો લગભગ 2 થી 3 ચમચી જેટલું મેં પાણી ઉમેર્યું છે અને સરસ આ રીતે હાથેથી મસળીને મિક્સ કરવાનું છે. તો પાણી કેટલું ઉમેરવાનું તે પણ હું તમને અહીં બતાવી દઉં. આ જે મિશ્રણ છે તમે હાથમાં લો અને આ રીતે મુઠ્ઠી વાળો એટલે બધું સરસ ભેગું થઈ જાય. બસ આ રીતનું થવું જોઈએ તેટલું પાણી ઉમેરીશું. જો વધારે પડતું ઉમેરી દેશો તો મિશ્રણ ઢીલું થઈ જશે અને જે ભજીયા તૈયાર થશે તે ક્રિસ્પી નહીં થાય અને તેલ પી જશે. માટે પાણી ઓછું જ ઉમેરવાનું, કેમ કે આપણે અહીં મીઠું ઉમેર્યું છે. તો મીઠાના મદદથી પણ બટેકામાંથી પાણી છૂટું પડશે. તો આ રીતના આપણે ભજીયા હાથેથી બનાવવાના છે. વધારે પ્રેસ કરીને નહીં બનાવવા, બસ હળવા હાથે આ રીતનું બનાવવાનું. સાઈડ પર આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. આપણે અહીં ફૂલ ગરમ તેલ કરવાનું છે અને બસ હાથેથી આ રીતે ભજીયા બનાવતા જવાના અને તેલમાં મૂકતા જવાના. ગેસની આંચ ધીમી કરી દેવાની. તેલ ફૂલ ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની આંચ ધીમી કરી અને પછી આ રીતે ભજીયા ઉતારવાના છે. તો તમે જોઈ શકો છો કે બબલ્સ કેટલા વધારે આવે છે અત્યારે. જ્યારે આ ભજીયા તળાઈ જશે ત્યારે બબલ્સ એકદમ ઓછા થઈ જશે. હવે ચમચાની મદદથી આ રીતે સતત આપણે ફેરવતા જવાનું છે અને આ ભજીયાને તળી લેવાના છે.
અહીં આપણે પાણીનો ખૂબ ઓછો ઉપયોગ કર્યો છે, જેની મદદથી આ ભજીયા ક્રિસ્પી તૈયાર થશે. થોડા એવા તળાઈ જાય ત્યારબાદ ગેસ ફાસ્ટ કરી અને તળી લેવાના, ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો આ રીતનો કલર આવે ત્યાં સુધી ભજીયા તળીને તૈયાર કરવાના છે. આ જ રીતે આપણે બાકીના ભજીયા તળી લેશું. આ ભજીયાનો કોઈ પરફેક્ટ શેપ નથી હોતો, હાથેથી જે આકાર આવે એ આકાર આપણે બનાવી શકીએ છીએ. બીજી વખતના ભજીયા તળીએ તે પહેલાં તેલને થોડું ગરમ થવા દેવાનું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ ભજીયા ઉતારવાના. શરૂઆતમાં તમે જોઈ શકો છો કે ભજીયા એકબીજા સાથે ચીપકી ગયા છે, પરંતુ જેમ જેમ તળાતા જશે તેમ છૂટા પડી જશે. આ રીતે. તો અહીં આપણા આ ભજીયા પણ તળાઈ ગયા છે. તો ગરમા ગરમ બટેકાના ભજીયા, જેને બનાવવા ખૂબ જ આસાન છે, તૈયાર છે. બન્યા છે ને સુપર ક્રિસ્પી. ગ્રીન ચટણી સાથે અથવા તો ગરમા ગરમ ચા સાથે પીરસી શકાય તેવા બટેકાના આ ભજીયા એક વખત તમે ચોક્કસથી ટ્રાય કરજો. કમેન્ટ્સમાં મને જણાવો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવે તો લાઈક અને શેર કરજો. નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો.